હેલો ફ્રેન્ડ્સ, તો આજે લઈને આવ્યો છું એક નવું વિડીયો. અને આજના વિડીયોમાં આપણે જોવાના છે કે પેટીએમમાં તમે જે તમારા પોઈન્ટ આવે છે કેશબેકમાં, એને તમે રૂપિયામાં કઈ રીતે કન્વર્ટ કરી શકો છો. તો એની સંપૂર્ણ માહિતી આપીશ. સૌપ્રથમ આપણે પેટીએમને ઓપન કરી લઈએ. મેં પહેલાં ટ્રાય કરી જોયું, પરંતુ એમાં જે છે તે સ્ક્રીન રેકોર્ડર કરવાનું શક્ય નથી. સ્ક્રીન રેકોર્ડર છે તે બંધ થઈ જાય છે. તો એના માટે મેં અહીં બીજા મોબાઈલથી શૂટ કરીને તમને બતાવી રહ્યો છું. તો સિમ્પલ આ પ્રકારે તમારે પેટીએમ ઓપન કરી લેવાનું છે. ત્યાર પછી અહીં તમને જોવા મળશે તમારું એક આઈડી આઇકોન, તમારું અહીં પ્રોફાઇલ જોવા મળશે. એના પર સિમ્પલ તમારે ટેપ કરી લેવાનું છે. ટેપ કર્યા પછી તમે અહીં જોઈ શકો છો આ પ્રકારની કંઈક તમારી ડિટેલ આવી જાય છે. અને અહીં તમને એક જોવા મળે છે કેશબેક ઓફર. તો એના પર સિમ્પલ તમારે ક્લિક કરી લેવાનું છે. એના પર ક્લિક કરશો એટલે પેટીએમ કેશબેકનું એક પેજ જે છે તે ઓપન થઈ જાય છે. અને તમે અહીં કોઈ પણ ટ્રાન્ઝેક્શન કર્યું હોય એના તમને જે સ્ક્રેચ કાર્ડ મળે છે તે અહીં તમને જોવા મળશે. તો સિમ્પલ તમે એને સ્ક્રેચ કરી શકો છો અને તમને જે પણ વાઉચર મળ્યું હોય તેનો ઉપયોગ તમે કરી શકો છો. હવે તમે અહીં જોઈ શકો છો કે મારા જે કેશબેક પોઈન્ટ છે તે 3,373 છે. આ ઉપરાંત મને અત્યાર સુધીમાં 1,555 સુધીનું કેશબેક મળી ચૂક્યું છે. અને મારા પાસે હજુ પણ વાઉચર અને ડીલ્સ છે તે 8 અહીં ઉપલબ્ધ છે. તો સિમ્પલ આ 3,000 પોઈન્ટને આપણે રૂપિયામાં ફેરવવા હોય તો 1000 પોઈન્ટના લગભગ 10 રૂપિયાની આસપાસ થાય છે. તો સિમ્પલ એને કઈ રીતે કરવાનું તે તમને હું બતાવી દઉં. તો સિમ્પલ તમે અહીં જોઈ શકો છો મારા કેશબેક પોઈન્ટ છે તે 3,373 છે. એને હવે રિડીમ કઈ રીતે કરવાનું તેની વાત કરીએ. તો સિમ્પલ તમારે અહીં એના પર ટેબ કરી લેવાનું છે. એના પર ટેપ કરશો એટલે તમારું જે એક પેજ અલગથી ઓપન થઈને આવી જાય છે. તો સિમ્પલ તમારી હિસ્ટ્રી તમે અહીંથી જોઈ શકો છો. અહીં લખેલું છે પોઈન્ટ હિસ્ટ્રી, તમને કઈ જગ્યાએ કેટલા પોઈન્ટ મળ્યા છે તે. ત્યાર પછી તમને કેટલાક અહીં વાઉચર જોવા મળે છે. અને અહીં સિમ્પલ લખેલું છે કન્વર્ટ પોઈન્ટ ટુ પેટીએમ બેલેન્સ. તો તમે અહીંથી એને રૂપિયામાં કન્વર્ટ કરી શકો છો. તો આ રીતે તમારે સ્ક્રોલ કરી લેવાનું છે. મારું નેટ થોડું સ્લો જ છે, એના કારણે અહીં જે કૂપન છે તે ઓપન થવામાં વાર લાગી રહ્યો છે. તો હું થોડી વાર વેઇટ કરી લઉં ને ઓપન થઈ જાય પછી તમને હું આગળ વિડીયો બતાવું. તો સિમ્પલ તમે અહીં જોઈ શકો છો 5,000 પોઈન્ટ હોય તો તમને 50 રૂપિયા પેટીએમ ગિફ્ટ વાઉચર મળી શકે છે. 10,000 પોઈન્ટ હોય તો 100 રૂપિયા મળી શકે છે. તો અહીં પહેલું જે છે તે ઓપન નથી થઈ રહ્યું, એને હું ટેપ કરીને જોઈ લઉં. તો એમાં તમે જોવા મળશે કે 1100 પોઈન્ટના જે છે તે 10 રૂપિયા થાય છે. તો સિમ્પલ એના પર આપણે ક્લિક કરી લેવાનું છે અને કન્ફર્મ પર ક્લિક કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો 10 રૂપિયાનું ગિફ્ટ વાઉચર જે છે તે પેટીએમમાં એડ થઈ જાય છે. આ જ રીતે તમે બીજા પોઈન્ટને પણ તમે કન્વર્ટ કરી શકો છો અને એ જ રૂપિયાનું તમે બેલેન્સ અથવા કંઈ પણ ખરીદી કરવાનો હોય એમાં એનો ઉપયોગ કરી શકો છો. તો સિમ્પલ ફરીથી હું અહીં ટેપ કરી લઉં છું. નેટ સ્લો ચાલી રહ્યું છે એના કારણે બતાવવામાં થોડું પ્રોબ્લેમ આવી રહ્યું છે. તો બીજા 1100 પોઈન્ટના તમને હું 10 રૂપિયા રિડીમ કરીને બતાવું. તો સિમ્પલ તમે જોઈ શકો છો કે બીજું જે વાઉચર છે તે પણ અહીં રિડીમ થઈ ગયું છે. અને એનું બેલેન્સ તમારે જોવું હોય તો સિમ્પલ તમારે બેક કરી લેવાનું છે. ત્યાર પછી તમારા વોલેટમાં જઈને જોવાનું છે. તો એનું બેલેન્સ જે છે આપણે 20 રૂપિયા અત્યારે કન્વર્ટ કર્યા તે તમને અહીં જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો 20 રૂપિયા અવેલેબલ બેલેન્સ જે છે તે આવી ગયું છે. અને આ જે છે તે તમને અહીં જોવા મળશે પેટીએમ ગિફ્ટ વાઉચરમાં. જે મેન રૂપિયા છે એમાં તમને નહીં બતાવશે, પરંતુ પેટીએમ ગિફ્ટ વાઉચરમાં છે તે અહીં તમને જોવા મળશે. એના પર હું તમને ટેપ કરીને બતાવું તો સિમ્પલ આજની તારીખમાં તમને જોવા મળશે ગિફ્ટ વાઉચર આજે છે તે
આજની તારીખમાં તમને સમય પણ જોઈ લઉં તમે, 8:54 થઈ છે, 8:52, 8:53 અહીં જમા થયા છે. તો આ રીતે સિમ્પલ તમે આ જે પોઈન્ટ છે એને રૂપિયામાં કન્વર્ટ કરી શકો છો અને એને રિચાર્જ કરવા માટે ઉપયોગ કરી શકો છો. આઈ હોપ કે તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.